તો દોસ્તો, સ્વાગત છે તમારું પાયલ યુનિક કુકિંગમાં. તો આજે આપણે બનાવીશું સોજીનો એકદમ ક્રિસ્પી અને એકદમ કુરકુરો, મહિનાઓ સુધી સ્ટોર કરી શકાય તેવો નવો નાસ્તો. આ નાસ્તો બાળકોને ખૂબ જ ખાવાની મજા આવશે તેવો આપણે આ નાસ્તો આજે બનાવી અને તૈયાર કરીશું. તો તેના માટે આપણે અહીંયા આ રીતે સોજી લઈ લેવાની છે. તો આપણે જે રેગ્યુલર ઝીણી સોજી આવે છે તે આપણે સોજી લેવાની છે. તો આપણે માપ સાથે આને બનાવીશું પરફેક્ટ. તો તેના માટે આપણે આમાં 1.5 કપ જેટલી સોજી લીધી છે. તો આપણે આ રીતે 1.5 કપ જેટલી સોજીને લઈ લીધી છે અને હવે મિક્સર ગ્રાઇન્ડરની અંદર આપણે આને એકદમ સરસ પીસી અને એકદમ ઝીણી આપણે કરી લઈશું. તો આને એકદમ ફાઇન એવી પીસી અને રેડી કરી લેવાની છે. તો આ રીતે મેં સોજી અને પીસી અને તેને એકદમ આ રીતે ફાઇન પાવડર બનાવી અને આ રીતે રેડી કરી દીધો છે. આ રીતે થોડો આ રીતે હાથમાં લઈ અને જોઈએ તો તે થોડું કકરો હોય એવો લાગશે. તો આ રીતે આપણે તેનો ફાઇન પાવડર બનાવી દીધો છે. તો હવે તેનો લોટ બાંધવા માટે આ રીતે એક મોટું બાઉલ લઈ અને હવે આપણે જે સૂજી પીસીને રાખી છે તે બધી જ સૂજી આપણે આમાં એડ કરી દઈશું. અને હવે હાથની મદદથી આ રીતે સરસ તેના જે મોટા દાણા હોય તેને આ રીતે ભાગી લઈશું. તો આપણે સૂજીનો એકદમ પરફેક્ટ ફાઇન પાવડર બનાવી લીધો છે. તો હવે આપણે તેમાં મસાલામાં સ્વાદ અનુસાર મીઠું અને થોડાક આ રીતે મેં આખા જીરાને આ રીતે થોડું કૂટી અને લઈ લીધું છે. જીરાનું ફ્લેવર આમાં એકદમ સરસ આવશે એટલા માટે. તો આપણે મીઠું અને જીરું એડ કરી દીધું છે. તો હવે આપણે તેમાં મોણ માટે 1 ચમચી જેટલું તેલ એડ કરીશું. તો તેલ આપણે આમાં વધારે પડતું એડ નથી કરવાનું. તો આ 1 ચમચી જેટલું તેલ આપણે એડ કરી દીધું છે. તો હવે આપણે આને એકદમ પરફેક્ટ એવું મિક્સ કરી અને સરસ એવું મોણ આપી દઈશું. તો આ રીતે બધી જ વસ્તુને એકદમ પરફેક્ટ આ રીતે મિક્સ કરી લેવાની છે. તો હવે આપણે બધી વસ્તુને સરસ એવી મિક્સ કરી લીધી છે. તો હવે આપણે તેમાં થોડું પાણી એડ કરતા જઈ અને આનો થોડો મીડિયમ સોફ્ટ એવો લોટ બાંધી અને તૈયાર કરી લઈશું. તો આપણે લોટ છે તે વધારે પડતો કઠણ નથી બાંધવાનો. આપણે આનો લોટ થોડો ઢીલો એવો બાંધવાનો છે, કારણ કે સોજી હોય છે જે આપણે પાણી એબ્ઝોર્બ કરી લેશે એટલે આપણો લોટ છે તે થોડો કઠણ થઈ જશે. એટલા માટે આપણે આનો પહેલાં થોડો સ્મૂથ જ લોટ બાંધી અને રેડી કરવાનો છે. તો આ રીતે થોડું પાણી એડ કરતા જઈ અને આ રીતે આપણે લોટ બાંધી અને રેડી કરી લેવાનો છે. તો તમે જોઈ શકો છો કે આપણો લોટ છે તે થોડો બંધાઈ ગયો છે. તો આ રીતે આપણે સરસ એને મસળતા જઈ અને પરફેક્ટ એવો લોટ બાંધી અને તૈયાર કરી લઈશું. તો આ રીતે આપણે તેને થોડું પાણી એડ કરતા જઈને લોટને એકદમ ફાઇન એવો રેડી કરી અને તૈયાર કરી લેવાનો છે. તો આ રીતે આપણો લોટ એકદમ સરસ એવો બંધાઈ ગયો છે. તો આને આપણે એકદમ સરસ મસળી અને રેડી કરી લઈશું. તો આ રીતે આપણે લોટને એકદમ સરસ મસળી અને રેડી કરી લીધો છે. તો તમે જોઈ શકો છો. તો હવે આપણો લોટ થોડો કઠણ લાગે છે તો આપણે તેમાં થોડું બીજું પાણી ઉમેરી અને આ રીતે આપણે તેને મસળી અને સ્મૂથ કરી લઈશું. જેનાથી આપણો લોટ છે તે થોડો ઢીલો થઈ જશે. તો આપણે આને સરસ એવું મસળી લીધો છે. તો આપણો લોટ એકદમ પરફેક્ટ બંધાઈ અને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે લોટ ઉપર આ રીતે એક કપડું આ રીતે ઢાંકી અને આપણે આને 10 મિનિટ માટે રેસ્ટ થવા દઈશું, જેથી કરીને આપણી સૂજી છે તે એકદમ પરફેક્ટ એવી ફૂલી અને રેડી થઈ જશે. તો ત્યાં સુધી આપણે એકદમ સરસ નાસ્તામાં નાખવા માટે ચટપટો મસાલો બનાવવા માટે આ રીતે જે આપણું મેગી મસાલાનું આ રીતે પેકેટ આવે છે મસાલો, તે આપણે મેજિક મસાલો લઈ લીધો છે. તો તેનું એક પેકેટ આપણે આ રીતે એડ કરી દઈશું. તો આ એકદમ 1 ચમચી જેટલો આપણે મસાલો લઈ લીધો છે. તો હવે આપણે તેમાં થોડુંક મીઠું નાખી દઈશું. આપણે મીઠું વધારે નથી નાખવાનું, સ્વાદ અનુસાર આપણે મીઠું એડ કરી દઈશું, કારણ કે મસાલામાં પણ થોડું મીઠાનો ફ્લેવર હોય છે. અને 1/2 ચમચી જેટલો આપણે તીખાશ માટે લાલ મરચું પાવડર એડ કરીશું. તો આપણે આટલા જ મસાલા તેમાં એડ કરવાના છે. વધારાનો કોઈ પણ મસાલો આપણે આમાં એડ કરવાની જરૂર નથી. તો એકદમ ચટપટો એવો આપણો મેજિક મસાલાનો મસાલો છે તે બની અને આ રીતે તૈયાર થઈ ગયો છે. આ બાળકોને ખૂબ જ સરસ લાગે છે. તો હવે 10 મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે આ રીતે ચેક કરી લઈએ તો આપણું લોટ છે તે એકદમ પરફેક્ટ આ રીતે સેટ થઈ ગયો છે. તો પહેલાં આપણે આને એક વખત સરસ એવું મસળી અને રેડી કરી લઈશું. તો આ રીતે આપણે લોટને સરસ એવું મસળી લીધો છે. તમે જોઈ શકો છો. તો આપણો લોટ એકદમ પરફેક્ટ છે. તો હવે આપણે તેમાંથી આ રીતે એક મીડિયમ સાઇઝનો લુવો લઈ લેવાનો છે. આપણે રોટલી કરતા હોય તેનાથી થોડોક મોટો લુવો લેવાનો છે. તો આ રીતે આપણે લુવો છે તે લઈ લીધો છે. તો હવે આપણે તેને આ રીતે રાઉન્ડ શેપ આપી અને એક આ રીતે લુવો બનાવી લઈશું. અને હવે આપણે આ જે બાકીનો લોટ વધ્યો છે તેના ઉપર આપણે આ રીતે કપડું ઢાંકી દેવાનું છે, જેનાથી તે ડ્રાય ના થઈ જાય એટલા માટે. તો આ રીતે કપડું તેને ઢાંકી દીધું છે. તો હવે આપણે આને વણવા માટે એક પાટલા ઉપર એક થોડુંક એવું તેલ લઈ અને હવે તેલને પાટલા ઉપર સારી રીતે લગાવી દઈશું. જેનાથી શું થશે કે આપણો લોટ છે તે પાટલા ઉપર નીચે ચોંટશે ને અને આસાનીથી તે અલગ થઈ અને આપણે રોટલી છે તે વણાઈ જશે. તો હવે આપણે લુવાને આ રીતે થોડું રાઉન્ડ કરી અને હાથ વડે આ રીતે થોડું આપણે પહેલાં મોટું કરી લેવાનું છે લુવાને. અને હવે આપણે વેલણની મદદથી આપણી
સરસ એવી પતલી આપણે આની રોટલી વણાવી અને તૈયાર કરી લેવાની છે. આપણે આની રોટલી છે તે ઠીક નથી વણવાની, આપણે મીડિયમ પતલી એવી રોટલી વણીશું અને તૈયાર કરી લઈશું. જેવી આપણે રેગ્યુલર રોટલી બનાવીએ છીએ તેવી જ આપણે આની રોટલી બનાવી અને તૈયાર કરી લેવાનું છે. તો આ રીતે આપણે સરસ એવી રોટલી બનાવી અને તૈયાર કરી લીધી છે. તો આ રીતે આપણે મીડિયમ પતલી એવી રોટલી છે તે વણી અને આ રીતે તૈયાર કરી લીધી છે. ના જાડી કે ના પતલી, આપણે આ રીતે મીડિયમ રોટલી વણી અને તૈયાર કરી લેવાની છે. તો હવે આપણે આને સ્ક્વેર શેપમાં કટ કરી લઈશું. તો આ રીતે આપણે તેને સરસ એવી ચોરસ આ રીતે પહેલાં શેપ આપી દેવાનો છે. તો આ રીતે સાઈડમાંથી સરસ એવી ચોરસ આપણે આને શેપ આપી દઈશું ચપ્પાની મદદથી, તો તે એકદમ સરસ શેપમાં આવી જશે. તો આ રીતે આપણે તેને ચોરસ શેપમાં આ રીતે કટ કરી લઈશું ચપ્પાની મદદથી. તો આ રીતે મેં એકદમ સરસ તેને ચોરસ ક્યુબમાં આ રીતે કટ કરી લીધું છે. તો હવે આપણે જે સાઈડમાં રહેલો વથારાનો લોટ છે તેને આપણે આ રીતે અલગ કરી અને લઈ લઈશું. તો હવે આપણે બીજી રોટલી જે બનાવીએ તેમાં આપણે આ લોટને યુઝ કરી શકીએ છીએ. તો આ રીતે આપણે સાઈડમાંથી વધારાનો લોટ છે તે લઈ અને અલગ કરી લીધો છે. તો હવે આપણે ચપ્પાની મદદથી આ રીતે તેને પહેલાં 3 ભાગમાં આ રીતે પતલી પતલી પટ્ટી આપણે આ રીતે કટ કરી લઈશું. તો આ રીતે આપણે આની પતલી પતલી આ રીતે પટ્ટી કટ કરી લીધી છે. તો હવે આપણે આ 2 પટ્ટીને પહેલાં સાઈડમાં રાખી દઈશું અને હવે આપણે આ રીતે એક પટ્ટી લઈ અને હવે ચપ્પાની મદદથી આ રીતે આપણે તેના નાના નાના ચોરસ ક્યુબમાં આ રીતે કટ કરી લઈશું. તો આ રીતે આપણે 4 ચોરસ ક્યુબ આપણે આમાંથી બનાવી લીધા છે. તો હવે તેમાંથી આપણે આ રીતે એકાદ ચોરસ ક્યુબનું આ રીતે પીસ લઈ લેવાનું છે અને વચ્ચેથી આ રીતે આપણે કટ કરી લેવાનું છે. તો આ રીતે આપણે તેને ટ્રાયેંગલ શેપમાં આ રીતે કટ કરી અને નાસ્તાને રેડી કરી લેવાનું છે. તો આ રીતે આપણે બધા જ નાસ્તાને આ રીતે ટ્રાયેંગલ શેપમાં કટ કરી અને રેડી કરી લેવાનું છે. તો આ રીતે આપણે બધા જ નાસ્તાને એકદમ પરફેક્ટ આ રીતે શેપ આપી અને કટ કરી લઈશું. જો તમને જેવો પણ શેપ પસંદ હોય તેવો તમે શેપ આપી શકો છો. તો આ રીતે બધો જ નાસ્તો મેં રેડી કરી લીધો છે. તો હવે આપણે તેને તળવા માટે તેલ ગરમ થવા રાખ્યું છે અને આપણું તેલ મીડિયમ એવું ગરમ હોય ત્યારે આપણે આ રીતે એક એક કરી અને આ બધો જ નાસ્તો જે બનાવ્યો છે તે આપણે તેમાં એડ કરતો જવાનું છે અને મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર જ આપણે આને કૂક કરવાનું છે. આપણે હાઈ ગેસની ફ્લેમ પર જો આને કૂક કરીશું તો તે બળી જશે અને આને એકદમ ક્રિસ્પી એવા નહીં બને, એટલા માટે તે સોફ્ટ થઈ જશે. તો આપણે આને ધીમા ગેસ ઉપર જ આપણે આને એકદમ ગોલ્ડન બ્રાઉન કલર આવે અને એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે આને તળી લેવાના છે. આપણે ગેસની ફ્લેમ છે તો મીડિયમ ટુ લો રાખવાની છે, વધારે પડતી હાઈ ગેસની ફ્લેમ નહીં રાખીએ. તો આ રીતે આપણે આને એકદમ સરસ ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન કલર આવે ત્યાં સુધી તળી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણા નાસ્તાનો કલર થોડો ચેન્જ થઈ અને હલકું કલર આવી ગયો છે. તો આપણો નાસ્તો છે તે એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે અને આને તળાતા આપણે 2 થી 3 મિનિટની વાર લાગી છે. આપણે આને મીડિયમ ટુ લો ગેસે જ આપણે આને તળી અને એકદમ ક્રિસ્પી એવો કરી દીધો છે. તો હવે આપણે આને તળી અને આ રીતે એક પ્લેટમાં લઈ લઈશું. તો આ રીતે આપણે બધો જ નાસ્તો છે તે આ રીતે તળી અને તૈયાર કરી લીધો છે. તો હવે આપણે આમાં જે મેજિક મસાલાઓ બનાવીને રાખ્યું છે તે આપણે આ રીતે 1 ચમચી પહેલાં એડ કરીશું અને આ રીતે હવે આપણે તેને ટ્વિસ્ટ કરતા જઈએ અને બધો જ નાસ્તો મસાલો છે તેમાં આ રીતે ભેગો કરી લઈશું. તેનાથી આપણો બધો જ મસાલો તેના ઉપર ચોંટી જશે અને તેનું ફ્લેવર એકદમ સરસ આવી જશે. તો બીજી અડધી ચમચી જેટલો આપણે આમાં મસાલો એડ કરી દઈશું. તો આ રીતે બધો જ મસાલો છે તે આપણે આમાં એડ કરી દીધો છે અને એકદમ સરસ આપણે મસાલાનો ફ્લેવર આપણા નાસ્તામાં આવી ગયો છે. તો હું તમને એક નાસ્તો તોડીને બતાવું તો તમે જોઈ શકો છો તો એકદમ સરસ ક્રિસ્પી અને એકદમ કુરકુરું આપણું બની અને નવો નાસ્તો બની અને તૈયાર થઈ ગયો છે. તો બાળકોને ખાવાની ખૂબ જ મજા આવે તેવો 2 મહિનાઓ સુધી સ્ટોર કરી શકાય તેવો સૂજીનો એકદમ કુરકુરો એકદમ નવો નાસ્તો બની અને તૈયાર